સ્ટાર્ટ ઈએનટી પીએનએસ એક્સરેમાં વાત કરીએ તો સૌથી પહેલાં આપણે સાઇનુસાઇટિસ વાત કરીએ તો એમાં આવી રીતે હશે, ઓકે, અંદર હશે અને પોલિપવાળું આવી રીતે હશે. ધીસ ઇઝ પોલિપવાળું. ઓકે, સો આ વ્યૂ કયું છે? દેટ ઇઝ મોડિફાઈ વોટર વ્યૂ. ઓકે, અને પિયર્સ વ્યૂ. ઓકે, આમાં માઉથ ઓપન હશે. ઓકે, પાણી પીવા મોઢું ખોલી એટલે એવી રીતે પિયર્સ વ્યૂ, પાણી પીવા મોડિફાઈ વોટર પિયર્સ વ્યૂ, બેસ્ટ મેક્સિલરી સાઇનસ માટે. ઓકે, અને ઓપન માઉથ સ્પિનોઇડ જોઈએ કે ઓલ્સો વિઝ્યુલાઇઝ ફ્રન્ટલ એન્ટીરિયર ઇથમોઇડલ, પણ પોસ્ટિયર ઇથમોઇડલને નહીં જોઈએ કે. ઓકે, અને આ ઓસીપીટો મેન્ટલ વ્યૂ. ઓકે, એમાં 37 ડિગ્રીનો એંગલ હશે. ઓકે, ઓસીપીટો મેન્ટલ વ્યૂમાં. ઓકે, પછી ધીસ ઇઝ કાર્ડવેલ વ્યૂ. આપણે ફ્રન્ટલ સાઇનસ જોઈએ કે અહીંયા દેટ ઇઝ દેખાય, દેટ ઇઝ કાર્ડવેલ વ્યૂ ફ્રન્ટલ સાઇનસ માટે. 8th ક્રેનિયલ નર્વ. ઓકે, હિયરિંગ લોસ હોય. ઓકે, 8th ક્રેનિયલ નર્વ હિયરિંગ લોસ, એમાં આપણે એબીએસઆઈ કરીએ છીએ કે ઓડિટરી બ્રેન સ્ટેમ ઇમ્પ્લાન્ટ. ઓકે, લેટરલ રિસેસ ઓફ ધ ફોર્થ વેન્ટ્રિકલ. ઓકે, 8th ક્રેનિયલ નર્વમાં હિયરિંગ લોસ થાય, એમાં ઓડિટરી બ્રેન સ્ટેમ ઇમ્પ્લાન્ટ કરીએ છીએ. ઓકે, લેટરલ રિસેસ ઓફ ફોર્થ વેન્ટ્રિકલ. પછી આ શું છે? ધીસ ઇઝ સ્ટેનવાર વ્યૂ. ઓકે, સ્ટેનવાર વ્યૂ, એમાં શું જોઈએ? નંબર 1 દેખાય. ધીસ ઇઝ નંબર 1, દેટ ઇઝ ન્યુક્લિયસ. ઓકે, ક્વેશ્ચન આ છે તો નંબર 1 શું? ધીસ ઇઝ ન્યુક્લિયસ. નંબર 2 ઇઝ મેગ્નેટ. ન્યુક્લિયસ, મેગ્નેટ્સ, કોઇલે. પછી 4 નંબર જે છે 4, દેટ ઇઝ રેફરન્સ અને ગ્રાઉન્ડ ઇલેક્ટ્રોડ. 5 ઇમ્પ્લાન્ટ ઇન્ટેગ્રોડ અને 6 ઇઝ ઇન્ટ્રાટ્રોક્લિયર. ઓકે, 5 ઇમ્પ્લાન્ટ ઇન્ટ્રાટ્રોક્લિયર, 4 ઇઝ રિફરન્સ અને ગ્રાઉન્ડ, 1 ન્યુક્લિયર, 2 મેગ્નેટ, 2 મેગ્નેટ અને 3 ઇઝ એન્ટીરિયર કોઇલ. ઓકે, આ સ્ટેનવાર વ્યૂ એ કોક્લિયર ઇમ્પ્લાન્ટ હે. ઓકે, કોક્લિયર ઇમ્પ્લાન્ટ દેટ ઇઝ વિઝ્યુલાઇઝેશન થ્રુ રાઉન્ડ વિન્ડો. ઓકે, અને મોન્ડીની ડિસ્પ્લેઝિયા હોય તો ધીસ ઇઝ નોટ કોન્ટ્રાઇન્ડ. મોન્ડીનીમાં નથી કોન્ટ્રાઇન્ડિકેટેડ. ઓકે, મોન્ડીની ડિસ્પ્લેઝિયા કોન્ટ્રાઇન્ડિકેટેડ. માઇકલ એપ્લેઝિયા. ઓકે, માઇકલ એપ્લેઝિયામાં કોન્ટ્રાઇન્ડિકેટેડ. વટ ઇઝ મોન્ડીની? મોન્ડીની ઇઝ 1.5 ટન. ઓકે, વાયા રાઉન્ડ વ્હીલ ઓફ સ્કેલા ટિમ્પેની. ઓકે, સ્કેલા ટિમ્પેની યુઝ ફોર સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. પછી ધીસ ઇઝ ટાઉની વ્યૂ ફોરામેન મેગ્નમ સેલા ટર્સિકા. ઓકે, ધીસ ઇઝ ડ્યુરલ પ્લેટ, સાઇનસ પ્લેટ, તો એંગલ આવે સાઇનો ડ્યુરલ એંગલ, દેટ ઇઝ સિટલી એંગલ, ટેલ્સ માસ્ટોઇડ ન્યુમોટાઇઝેશન. ઓકે, ડ્યુરલ પ્લેટ, સાઇનસ પ્લેટ. ઓકે, ઓકે, પછી આ કયું વ્યૂ? દેટ ઇઝ લો અને સ્કુલર્સ વ્યૂ. ઓકે, માસ્ટોઇડ એર સેલ્સને જોવા માટે. ઓકે, લો અને સ્કુલર્સ વ્યૂ. ઓકે, લુક ફોર ધ માસ્ટોઇડ છે કી એરિયા કયું જોવા મળે? ધ એન્ટ્રમ એન્ડ અપર પાર્ટ ઓફ ધ એટિક. ઓકે, અને સિટલી એંગલ જે રહ્યો આ રહ્યો સિટલી એંગલ, દેટ ઇઝ સાઇનો ડ્યુરલ એંગલ, સિગ્મોઇડ સાઇનસ ડ્યુરલ પ્લેટ. કહી દીધું. સીએસઓએમ હોય એની કોમ્પ્લિકેશન શું? એપ્સેસ, દેટ ઇઝ સિટલી એપ્સેસ, દેટ ઇઝ ડાયગેસ્ટિક મસલમાં હોય. સિટેલી સીડી. બેઝોલ્ડ હોય તો સ્ટર્નોક્લાઇડોમાં હોય. લક એપ્સેસ હોય તો એક્સટર્નલ ઓડિટરી કેનાલ, અને પોસ્ટિરિયર ઓલિકલર મોસ્ટ કોમન એપ્સેસ. તો સિટલી એપ્સેસ હોય તો ડાયગેસ્ટ્રિક. ઓકે, બેઝોલ્ડ હોય તો સ્ટર્નોક્લાઇડો મસલ. લક એપ્સેસ હોય તો એક્સટર્નલ ઓડિટરી કેનાલ. પોસ્ટિરિયર ઓરિક્યુલર મોસ્ટ કોમન એપ્સેસ. પોસ્ટિરિયર ઓરિક્યુલર ઇઝ મોસ્ટ કોમન. સિટલી એંગલ ડિક્રીઝ ઇન સ્ક્લેરોસિસ. તો જે સિટલી એંગલ હતો એ એંગલ ડિક્રીઝ થશે ઇન ધ કેસ ઓફ સ્ક્લેરોસિસ, ઘટી જશે. પછી આ દેખાય, ધીસ ઇઝ ઇન્ફિરિયર ટર્બિનેટ. ઓકે, આ ઇન્ફિરિયર ટર્બિનેટ આ સેપ્ટમ. ઓકે, પછી આમાં દઈએ માથા ઉપર જેવું દેખાય પોટ્સ પફી ટ્યુમર. ઓકે, અહીંયા જોઈએ આપણે બસ દેખાય, દેટ ઇઝ પોટ્સ પફી ટ્યુમર. ઓકે, પોટ્સ પફી ટ્યુમર. સબ પેરીઓસ્ટિયલ એપ્સેસ, દેટ ઇઝ કોમ્પ્લિકેશન ઓફ ફ્રન્ટલ સાઇનોસાઇટિસ. ઓકે, ફ્રન્ટલ સાઇનોસાઇટિસનું કોમ્પ્લિકેશન એ દેટ ઇઝ પેરિફેરલ એનહાન્સમેન્ટ પ્લસ સેન્ટ્રલ નેક્રોસિસ. ઓકે, સેન્ટ્રલ નેક્રોસિસ, પેરિફેરલ એનહાન્સમેન્ટ. ઓકે, પછી આમાં બ્લેક ટર્બિનેટ સાઇન દેખાય, ધીસ ઇઝ બ્લેક ટર્બિનેટ સાઇન. ઓકે, મ્યુકોરમાઇકોસિસ, બ્લેક ટર્બિનેટ સાઇન જોવા મળે અહીંયા. અને આ જે આવું દેખાય, દેટ ઇઝ મ્યુકોરમાઇકોસિસ, બ્લેક ફંગસ, ઇસ્કેમિયા, ઇસ્કેમિક નેક્રોસિસ, બ્લેક ફંગસ, ઇસ્કેમિક નેક્રોસિસ. તો સાઇનોસાઇટિસની વાત કરીએ તો ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ શું છે સાઇનોસાઇટિસ? દેટ ઇઝ એચઆરસીટી. ઓકે, એચઆરસીટી ઇઝ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ, ગોલ્ડ સ્ટાન્ડર્ડ તો ફેસ, પણ એમાં અન્સિનેક્ટોમી કરવી પડે પહેલાં. ઓકે, અન્સિનેક્ટોમી. હવે આપણે પહેલાં આ જોઈએ વ્યૂમાં કયા કયા, તો આ દેખાય, ધીસ ઇઝ ક્રિબીફોર્મ પ્લેટ. ઓકે, પછી આ લેટરલ મેડ્યુલા ફોવિયા ઇથમોઇડાલિસ, આ થઈ ગયું. અંદરની વાત કરીએ અહીંયાથી આ વાળું, ધીસ ઇઝ કોન્કાબુલોઝા. અંદર જે છે ધીસ ઇઝ કોન્કાબુલોઝા. પછી આ રહ્યું ફેસ માટે અન્સિનેક્ટોમી કરી, ધીસ ઇઝ અન્સિનેટ પ્રોસેસ. પછી ઇન્ફન્ડિબુલમ. ઓકે, આગળવાળું આ પાર્ટ છે ધીસ ઇન્ફન્ડિબુલમ. આ વધ્યું, દેટ ઇઝ હાઇટસ સેમ્યુલરારિસ. આ હે બુલા ઇથમોઇડાલિસ. ઓકે, અને ધીસ ઇઝ મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ. કયું? તો આ વાળું મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ. ઓકે, અહીંથી જે હોય દેટ ઇઝ મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ. તો ફરીથી જોઈએ કયું? આ મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ હે. આ રહ્યું કોન્કાબુલોઝા. પછી બુલા ઇથમોઇડાલિસ. પછી ઇન્ફન્ડિબુલમ. ઓકે, હાઇટસ સેમ્યુલરારિસ. આગળ જઈએ, ધીસ ઇઝ તો અહીંયા તો આ ક્રિબીફોર્મ પ્લેટ હતી, ફોવિયા ઇથમોઇડાલિસ. આગળવાળું ક્રિસ્ટા ગેલી, આ ક્રિસ્ટા ગેલી. ઓકે,
પછી ઓસ્ટિયોમિયેટલ યુનિટ કરીએ દેટ ઇઝ પિકાર્ડિસ સર્કલ, અને એમાં એને પૂછીએ કે પિકાર્ડિલ, ઓકે, પિકાર્ડિસ સર્કલ, ઓકે, પિકાર્ડિસ સર્કલ કહે તો હાઇટસ સેમિલનારિસ ઇન્ફન્ડિબુલમ અનસિનેટ પ્રોસેસ મેક્સેલરી સાઇનસ ઓસ્ટિયમ, ઓકે, કયા હાઇટસ સેમિલનારિસ ઇન્ફન્ડિબુલમ અનસિનેટ પ્રોસેસ અને મેક્સેલરી સાઇનસ ઓસ્ટિયમ, ઓસ્ટિયોમિયેટલ યુનિટ, ઓકે. ઇન્ફિરિયર ટર્મિનેટ હોય દેટ ઇઝ સેપરેટ બોન, ઓકે. કિરોસ ક્લાસિફિકેશન ડેપ્થ ઓફ ક્રિબિફોર્મ પ્લેટ CSF રાઇનોરિયા, હવે સુપિરિયર ટર્મિનેટ મિડલ ટર્મિનેટ હોય પાર્ટ ઓફ ઇથમોઇડ બોન સેપરેટ બોન, ઓકે. હવે ઇન્ફિરિયર મિયેટસ હોય, ઇન્ફિરિયર ડ્રેનેજ વાત કરીએ તો ઇન્ફિરિયર મિયેટસમાં કોણ ડ્રેનેજ કરે દેટ ઇઝ નેઝોલેક્રાઇમલ ડક્ટ. પછી મિડલ મિયેટસમાં ફ્રેમ દેટ ઇઝ ફ્રન્ટલ એન્ટેરિથમોઇડ અને મેક્સિલરી પ્લસ ડેક્રોસિસ્ટોરાઇનોસ્ટોમી ઓપનિંગ, ઓકે. પછી સુપિરિયર મિયેટસ હોય દેટ ઇઝ પોસ્ટિરિયર ઇથમોઇડ ઓપન કરે, સુપિરિયરમાં પોસ્ટિરિયર ઇથમોઇડ. હવે સુપિરિયર ઇથમોઇડલ રિસેસ હોય તો સ્પિનોઇડ, ઓકે. ઇથમોઇડલ એર સેલ હોય, ઇથમોઇડલ એર સેલ, એમાં ઇન્ટિરિયર મોસ્ટ આગે એગેરનાસી, લાર્જેસ્ટ તો બુલા ઇથમોઇડાલિસ, ઇન્ફ્રા ઓર્બાઇટલ દેટ ઇઝ હેલર સેલ, બ્લોક મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ. સો ઇથમોઇડલ સરી તો ઇન્ટિરિયર આગેરમોસ્ટ, લાર્જેસ્ટ તો બુલા આપણો, ઇન્ફ્રા ઓર્બાઇટલ કહીએ તો કયું હેલર સેલ, ઓકે. ઇન્ફ્રા ઓર્બાઇટલ હેલર સેલ હોય દેટ ઇઝ બ્લોક મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ, એને બ્લોક કરે. ઓપ્ટિક નર્વ કર્વેશન ઓછી ઓનોડી સેલ, પોસ્ટિયર મોસ્ટ, એન્ટિરિયર સેલ that extend into the frontal sinus, okay, anterior cell that extend into frontal sinus, Kuhn or frontoethmoidal cell, okay, frontal sinusitis કરે, Kuhn or frontoethmoidal cell. Sinusitis most common site child રોવે, આઈ માંથી રોવે, most common site child રોવે, ethmoidal. Mucocele osteomyelitis, okay, osteomyelitis પાપા તોડે, osteomyelitis that is frontal, adult બોલે માં that is maxillary, ચાઇલ્ડમાં આઈ, એડલ્ટમાં માં બોલે મેક્સિલરી. મ્યુકોસિલ ઓસ્ટિયોમાઇલિસિસ તોડે ફ્રન્ટલ, ઓર્બાઇટલ ઓ છે આઈ ઇથમોઇડલ, કે ઓર્બાઇટલ ઓથી રોવે ઇથમોઇડલ. ફર્સ્ટ સાઇનસ ટુ બી સીન રેડિયોલોજિકલી મેક્સિલરી લાર્જેસ્ટ અને નોટ પ્રેઝન્ટ એટ બર્થ દેટ ઇઝ ફ્રન્ટલ, ઓકે. ફ્રન્ટલ નોટ પ્રેઝન્ટ એટ બર્થ, ઓકે. હવે આ ફ્રેમ તો કહી દીધું. પછી કિરોસ ક્લાસિફિકેશન હોય ફોર ડેપ્થ ઓફ ક્રિબિફોર્મ પ્લેટ, ઓકે. કિરોસ હતું ડેપ્થ ઓફ ક્રિબિફોર્મ પ્લેટ CSF રાઇનોરિયા માટે, ઓકે. કેટલું ડેમેજ થયું હોય ક્રિબિફોર્મ પ્લેટનું, આ જે સ્ક્રીબ એના માટે કિરોસ ક્લાસિફિકેશન. અને ધીસ ઇઝ ઇન્ફિરિયર ટર્બિનેટ, ઓકે, સેપરેટ બોન, ઓકે. સુપિરિયર મિડલ ટર્મિનેટ પાર્ટ ઓફ ઇન્ફિરિયર ટર્બિનેટ, ઓકે, ઇથમોઇડ બોન, કયું સુપિરિયર ટર્મિનેટ મિડલ ટર્મિનેટ પાર્ટ ઓફ ઇથમોઇડ બોન. પણ હાઇટસ ઓસ્ટિયોમિયેટલ યુનિટ કોણ બનાવે, પિકાર્ડિસ સર્કલ, તો એમાં મેક્સિલરી સાઇનસ ઓસ્ટિયમ યાદ રાખવું, અનસિનેટ ઇન્ફન્ડિબુલમ અને હાઇટસ સેમિલુનારિસ, ઓકે, આ બનાવે, ઓકે. તો PNS પેથોલોજી પણ એની પહેલાં અહીંયા જોઈએ દેટ ઇઝ અહીંયા ઇથમોઇડલ સાઇનસ છે, આ ઇથમોઇડલ સાઇનસ આઈ, તો આવી રીતે જશે દેટ ઇઝ ઓર્બાઇટલ સેલ્યુલાઇટિસ, એન્ટાયર ઓર્બિટ ઇન્વોલ્વ, અને સબપેરિયોસ્ટલ એબ્સેસ હોય તો બલ્જીસ આઉટ, ઓકે. સબપેરિયોસ્ટલ એબ્સેસ હોય બલ્જીસ આઉટ, આ જસ્ટ બલ્જીસ આઉટ, ઓકે. ધીસ ઇઝ સબપેરિયોસ્ટલ એબ્સેસ, સોરી, અને આખું થાય ઓર્બિટલ સેલ્યુલાઇટિસ, ઓકે, એન્ટાયર ઓર્બિટ ઇન્વોલ્વ. તો પહેલાં સબપેરિયોસ્ટલ પછી ઓર્બાઇટલ સેલ્યુલાઇટિસ. PNS પેથોલોજી વાત કરીએ તો આમાં આપણે જોઈએ કે ધીસ એલર્જીક ફંગલ સાઇનુસાઇટિસ છે, આ દેખાય એલર્જીક ફંગલ, તો ડબલ ડેન્સિટી સાઇન જોવા મળે દેટ ઇઝ વ્હાઇટ લાઇન, ઓકે, વ્હાઇટ લાઇન, અને પીનટ બટર ડિસ્ચાર્જ નોન ઇન્વેઝિવ હશે. અને સિટીમાં આપણે જોઈએ ઇટ ઇઝ મ્યુકોઝલ થિકનિંગ વિથ સેન્ટ્રલી હાઇપોડેન્સ એરિયા, નોન ઇન્વેઝિવ એ મેજર માઇનસ ક્રાઇટેરિયા. મેજર શું છે દેટ ઇઝ ટાઇપ 1 હાઇપર સેન્સિટિવિટી, નેઝલ પોલિપોસિસ, ઇથમોઇડ મોસ્ટ કોમન, કેરેક્ટરિસ્ટિક ફાઇન્ડિંગ ઇઝોફિન મ્યુસિન વિધાઉટ ઇન્વેઝન અને પોઝિટિવ ફંગલ સ્ટેન, ઓકે. તો આપણે યાદ રાખશું ટાઇપ 1 હાઇપર સેન્સિટિવિટી, પછી નેઝલ પોલિપોસિસ, પછી કેરેક્ટરિસ્ટિક સિટી ફાઇન્ડિંગ, પછી ઇઝોનોફિલિક મ્યુસિન વિધાઉટ ઇન્વેઝન અને પોઝિટિવ ફંગલ સ્ટેન, ઓકે. અને માઇનરમાં તો AUB CSF, અસ્થમા, યુનિલેટરલ ડિઝીઝ, બોન ઇરોઝન, અસ્થમા, યુનિલેટરલ ડિઝીઝ, બોન ઇરોઝન, ચાર્કોટ લેડન ક્રિસ્ટલ, પછી સીરમ ઇઝોનોફિલિયા અને ફંગલ કલ્ચર, ઓકે. AUB CSF કયું, અસ્થમા, યુનિલેટરલ ડિઝીઝ, બોન ઇરોઝન, ચાર્કોટ લેડન, સીરમ ઇઝોનોફિલિયા, ફંગલ કલ્ચર. ધીસ ઇઝ ક્રાઇટેરિયા એલર્જીકમાં બેન્ટ કૂન ક્રાઇટેરિયા, ટાઇપ 1 નેઝલ પોલિપોસિસ, ઇન્ફોઇડલ મોસ્ટ કોમન, કેરેક્ટરિસ્ટિક ઇઝોનોફિલિક મ્યુસિન વિધાઉટ ઇન્વેઝન અને પોઝિટિવ ફંગલ સ્ટેન. મેનેજમેન્ટ એન્ડોસ્કોપિકલી ક્લિયર ધ ફંગસ આઉટ ઓફ સાઇનસ, ઓકે. એન્ડોસ્કોપિકલી ક્લિયર કરી દઈશું, ઓકે. પછી આ દેખાય ધીસ ઇઝ સેરિબ્રીફોર્મ અપિયરન્સ, અહીંયા જોવા મળે સેરિબ્રીફોર્મ અપિયરન્સ. અને અહીંયા જોઈએ સિટીમાં તો આપણને જોવા મળે ઇન્વર્ટેડ પેપિલોમા, સ્નાઇડેરિયન ટ્યુમર કહેવાય, અને રિંગટ્સ ટ્યુમર. ઇન્વર્ટેડ પેપિલોમા, સ્નાઇડેરિયન ટ્યુમર, રિંગટ્સ ટ્યુમર, ઓકે. શું છે તો T2 વેટેડ MRI કર્યું
એમાં પર હાइपर इंटेंस ट्यूमर विथ हाइपो इंटेंस लाइन, हाइपर इंटेंस ट्यूमर विथ हाइपो इंटेंस लाइन, जबकि आम म्यूकोजल थिकनिंग विथ सेंट्रली हाइपोडेंस एरिया, हाइपर इंटेंस ट्यूमर विथ हाइपो इंटेंस लाइन, टीटी वेटेड एमआरआई, कोरोनल एमआरआई કર્યું, તેમાં સેરેબ્રિફોર્મ જોવા મળ્યું, આ નામ હતું એલ્ડરલીમાં જોવા મળે. ઓકે, સ્નાઇડેરિયન મેમ્બ્રેન ઇન્વોલ્ડ એટલે સ્નાઇડેરિયન ટ્યુમર કહેવાય. મેઇનલી સર્જિકલ મેનેજમેન્ટ કરશું, પણ ડીડી એનું કેન્સર હે, તેમાં બોન ઇન્વેઝન હશે કેન્સર હોય તો. ઓકે, પછી એન્થ્રોકોઇનલ પોલિપ હોય, એન્થ્રોકોઇનલ પોલિપ, this polyp, anthropoid polyp, that is unilateral હોય, ઓકે, એક જ સાઈડ હોય, ઇન્ફેક્શન એસોસિએટેડ હોય, ડઝન્ટ બ્લીડ ઓન ટચ, વસીસ ઇથમોઇડલ હોય, બાયલેટરલ હોય, એટોપી અને અસ્થમારે એસોસિએટેડ હોય. ઇથમોઇડલ, બાયલેટરલ, એટોપી અસ્થમારે હોય, આ ઇન્ફેક્શન એસોસિએટેડ, ડઝન્ટ બ્લીડ ઓન ટચ. હવે સેરેબ્રિફોર્મ આમાં અપિયરન્સ કીધું તો ઇન્વર્ટેડ પેપિલોમાં, તો બીજા કયામાં હોય તો પહેલાં જે મેનેટ્રાય ડિઝીઝ, સ્ટમક ટીજીએફ આલ્ફા એમાં હોય. પછી માઇકોસિસ ફંગોઇડ્સ, ઓકે, સિઝરી સિન્ડ્રોમ, પોટ્રિયસ એપ્સેસ, ઓકે, માઇકોસિસ પીએમ, માઇકોસિસ ફંગોઇડ્સ, પોટ્રિયસ એપ્સેસ, સેઝરી સિન્ડ્રોમ અને ઇન્વર્ટેડ પેપિલોમા ત્રણમાં આવે. તો એમએમઆઈ કીધું આપણે, મેનિટ્રાયલ, માઇકોસિસ અને ઇન્વર્ટેડ પેપિલોમા. ઓકે, પછી આ જોઈએ દેટ ઇઝ મૌરે ઇન્સિઝન. ઇન્સિઝન છે બધા, તો આ આવે આટલું છે. દેટ ઇઝ મૌરે ઇન્સિઝન, મૌરે લેટરલ રાઇનોટોમી, મીડિયલ મેક્ઝિલેક્ટોમી, ઇન્વર્ટેડ પેપિલોમામાં કરી અને જેએનએફમાં કરી. ઓકે, જેએનએફ અને ઇન્વર્ટેડ પેપિલોમામાં લેટરલ રાઇનેટોમી અને મીડિયલ મેક્ઝિલેક્ટોમી. ઓકે, અને મીડિયલ હે, ઓકે, મીડિયલ હે. પછી વેબર ફર્ગુસન કરીએ તો અહીંથી જઈએ, અહીંથી આખું લિપ સુધી અપર સુધી લઈએ. ઓકે, વેબર ફર્ગુસન ટોટલ મેક્ઝિલેક્ટોમી ઓર મેક્ઝિલરી સાઇનસ કેન્સરમાં, ટોટલ મેક્ઝિલેક્ટોમી, મેક્ઝિલરી સાઇનસ અને રિસ્ક ફેક્ટર મેક્ઝિલરી સાઇનસમાં આવી રીતે હોય. વુડ હોય તો એડિનો અને નિકલ હોય તો સ્કેમસ. આ પૂછે છે, વુડ એટલે એડિનો, નિકલ સ્કેમસ સેલ. પછી ગ્લક સોરેન્સન, આવી રીતે ગ્લક સોરેન્સન, દેટ ઇઝ ટોટલ લેરિન્જેક્ટોમી, અને ધીસ ઇઝ ઓહન ગ્રેન્સ લાઇન. આ દેખાય ઓહન ગ્રેન્સ લાઇન, દેટ ઇઝ શું છે એનો સિગ્નિફિકન્સ, કે લાઇન નીચે જે હોય દેટ ઇઝ ગુડ પ્રોગ્નોસિસ, ઉપર હોય એનું પુઅર પ્રોગ્નોસિસ. ઓકે, ઉપર પુઅર, નીચે ગુડ, ઓહન ગ્રેન લાઇન. અને બીજી એક લાઇન હોય દેટ ઇઝ અ લેડરમેન્સ લાઇન્સ. ઓકે, એમાં સુપરા મિડલ ઇન્ફિરિયર, એવી રીતે સુપરા મિડલ ઇન્ફિરિયર. ઓકે, પુઅર પ્રોગ્નોસિસ, સુપરા હોય તો પુઅર હોય. ઓકે, મેક્સિલરી સાઇનસ માટે છે. પછી ઇમ્પોર્ટન્ટ સૌથી દેટ ઇઝ જેએનએફ, જુવેનાઇલ નેઝોફેન્જિયલ એન્જિયોફાઇબ્રોમા, જેએનએફ. એમાં દેખવા મળે ફ્રોગ ફેસિસ, આ ફેસિસ દેખાય ફ્રોગ ફેસિસ, અને એડોલેસન્ટ મેલ વિથ એપિક્સ્ટેસિસ, સીઈસીટી ઇન્વેસ્ટિગેશન, હોમન મિલર સાઇન જોવા મળે, બાયોપ્સી એફએનએસી કોન્ટ્રાઇન્ડિકેટેડ. સ્ટેજિંગ હોય દેટ ઇઝ રાડોવ્સ્કી સ્ટેજિંગ, કહીએ રાડોકોવ્સ્કી. ઓકે, રાડકોવ્સ્કી સ્ટેજિંગ. ઓરિજિન સ્પિનોપેલેટાઇન ફોરામેનમાંથી. ટ્રીટમેન્ટ પ્રી એમ્બોલાઇઝેશન ઓફ ઇન્ટરનલ મેક્સિલરી આર્ટરી, ના થાય તો સર્જરી, એ ના થાય તો ફ્લુટામાઇડ, દેટ ઇઝ એન્ડ્રોજન ઇન્હિબિટર. દેટ ઇઝ શું છે, પ્રી એમ્બોલાઇઝેશન ઓફ ધ ઇન્ટરનલ મેક્સિલરી આર્ટરી. ઓકે, ઓરિજિન કહીએ તો સ્પિનોપેલેટાઇન ફોરામેન. ફીડર કહ્યું તો ઇન્ટરનલ મેક્સિલરી આર્ટરી, બ્રાન્ચ ઓફ એક્સટર્નલ કેરોટિડ આર્ટરી. ઇન્ટ્રાક્રેનિયલ હોય તો રેડિયોથેરાપી, ફ્લુટામાઇડ. ઓકે, પહેલાં વાત કરીએ કે 1A. ઓકે, અહીંયા વાત કરીએ આગળ જતું રહેશે. તો 1A હોય દેટ ઇઝ લિમિટેડ ટુ નોઝ હોય, નોઝ ઓર નેઝોફેરિંક્સ. ઇન્ટુ ધ 1B. ઓકે, 1A 1B, 2A 2B 2C અને 2A 2B. ઓકે, 2માં 3 બાકી 3માં 2 છે. ઓકે, તો સેમ એઝ 1A વિથ એક્સટેન્શન ઇન્ટુ મોર દેન 1 પેરાનેઝલ સાઇનસ. નોઝમાં હતું કઈ એક્સટેન્શન, મોર દેન 1 પેરાનેઝલ સાઇનસ. પછી ગયું કે મિનિમલ એક્સટેન્શન થ્રુ ધ સ્પિનોપેલેટાઇન ફોરામેન. ઓકે, ઇન્ટુ ધ એન્ડ ઇન્ક્લુડિંગ અ મિનિમલ પાર્ટ ઓફ મીડિયલ પાર્ટ ઓફ ધ ટીરિગોપેલેટાઇન ફોસા. પણ આપણે યાદ રાખવું કે મિનિમલ એક્સટેન્શન સ્પિનોપેલેટાઇન ફોરા, ફૂલ એક્સટેન્શન ઓફ ધ ટીરિગોપેલેટાઇન ફોસા. પછી એક્સટેન્શન થ્રુ ધ ટીરિગો મેક્સિલરી ફીઝર ઇન્ટુ ધ ઇન્ફ્રાટેમ્પોરલ ફોસા. તો પહેલાં મિનિમમ એક્સટેન્શન થ્રુ ધ સ્પિનોપેલેટાઇન ફોરામેન ઇન્ટુ ધ મીડિયલ પાર્ટ ઓફ ધ ટીરિગોપેલેટાઇન ફોસા. ઓકે, સ્પિનોપેલેટાઇન ફોરામેનથી મીડિયલ પાર્ટ ઓફ ટીરિગોપેલેટાઇન ફોરામેનમાં ગયું. પછી ટીરિગોપેલેટાઇન ફોસામાંથી એ આગળ હજી પાછું જશે. પછી ત્યાંથી ઇન્ફ્રાટેમ્પોરલ ફોસામાંથી જશે સીમાં, ઇન્ફ્રાટેમ્પોરલ. પછી 3Aમાં સ્કલ બેઝમાં થશે મિનિમલ, અને પછી મેક્સિમલ ઇન્ટ્રાક્રેનિયલ એક્સટેન્શન. ઓકે, તો આપણે એવું યાદ રાખવાનું, 2A તો સ્પિનોપેલેટાઇન, 2B હોય તો ટીરિગોપેલેટાઇન, અને 3માં ઇન્ફ્રાટેમ્પોરલ, સ્પિનો ટીરિગો ઇન્ફ્રા. ઓકે, સ્પિનો ટીરિગો ઇન્ફ્રાટેમ્પોરલ. અને આ 2B 2B 3 એન્ટિયર બોવિંગ હશે, પોસ્ટિયર વોલ ઓફ મેક્સિલરી સાઇનસ, એમ કે હોમન મિલર સાઇન. ઓકે, એન્ટિયર બોવિંગ ઓફ ધ પોસ્ટિયર વોલ ઓફ ધ મેક્સિલરી સાઇનસ, પોસ્ટિયર વોલ ઓફ મેક્સિલરી સાઇનસ. ઓકે, હવે આમાં જોઈએ બીજા, ઇટ ઇઝ એન્થ્રોકોનલ પોલિપ કીધું, યુનિલેટરલ હોય યુઝ્યુઅલી, અને ઇથમોઇડલ હોય, બાયલેટરલ હોય. ઓકે, હવે જે આમાં જે ફોઝા ઓફ રિનલ મેલર હોય એમાં નેઝોફેરિન્જિયલ કેન્સરનું ઓરિજિન થાય. ફોઝા ઓફ રોઝન મોલર અહીંયા ધીસ ઇઝ ટોરસ ટ્યુબેરિસ. ડોડ અને એર ક્રિસેન્ટ સેલ, આ દેખાય, ધીસ ઇઝ ડોડ અને એર ક્રિસેન્ટ સાઇન. એન્થ્રોકોનલ પોલિપ વર્સિસ જેએનએ માટે ડિફરન્શિએટ માટે જોવા મળે ડોડ ઓર એર ક્રિસેન્ટ સાઇન. અને ધીસ ઇઝ ગ્રાઇઝિંગર સાઇન. ઓકે, ગ્રાઇઝિંગર સાઇન હોય દેટ ઇઝ લેટરલ ટ્રાન્સફર સાઇનસ થ્રોમ્બોસિસમાં જોવા મળે. ઓકે, ગ્રાઇઝિંગર સાઇન સિંગરમાં લેટરલ અને ટ્રાન્સફર સાઇનસ થ્રોમ્બોસિસમાં.
પછી સેમ્ટર ટ્રાયડ વાત કરીએ, સેમ્ટર ટ્રાયડ દેટ ઇઝ અસ્થમા, ઇથમોઇડલ પોલિપ પ્લસ એસ્પિરિન એલર્જી. ઓકે, સેમ્ટર તો આવડતું જોવું જોઈએ. અસ્થમા, ઇથમોઇડલ પોલિપ, એસ્પિરિન એલર્જી. એસ્પિરિન એલર્જી આપેલી, અસ્થમા આપેલું હોય એને ઇથમોઇડલ પોલિપ આપેલું હોય. ઓકે, અસ્થમા એસ્પિરિન AAE, અસ્થમા એસ્પિરિન ઇથમોઇડલ પોલિપ. હવે ટ્રોટર સ્ટ્રાયડની વાત કરીએ તો EBVR એસોસિએટેડ, અને ટ્રોટર સ્ટ્રાયડમાં વાત કરીએ તો શું ટ્રાયડ દેટ ઇઝ ન્યુરેલ્જિયા, પેલેટલ પાલ્સી અને કંડક્ટિવ હિયરિંગ લોસ. એટલે ટ્રોટર્સમાં NPC યાદ રાખવાનું, NPC. ઓકે, એસોસિએટેડ હોય NPCR, પણ NPCનું નિમોનિક NPC છે દેટ ઇઝ એન ફોર ન્યુરેલ્જિયા હશે. પેલેટલ પાલ્સી, કંડક્ટિવ હિયરિંગ લોસ એટલે સિરસુટાઇટિસ મીડિયા, ગ્લુ ઇયર હશે. પેલેટલ પાલ્સી હશે 10th ક્રેનિયલ નર્વ પેલેટલ્સ, ન્યુરેલ્જિયામાં 5th ક્રેનિયલ નર્વ. ન્યુરેલ્જિયા, પેલેટલ પાલ્સી, કંડક્ટિવ હિયરિંગ લોસ. EBVR એસોસિએટેડ નેસોફેરિંજિયલ કેન મોસ્ટ કોમન સાઇડ સર્વાઇકલ લિમ્ફેડેનોપેથી. ઓકે, એ જોવાનું સર્વાઇકલ એન્લાર્જમેન્ટ આપેલું હોય તો એ વિચારવાનું સર્વાઇકલ લિમ્ફેડેનોપેથી ટ્રોટરમાં. સેન્ટરમાં તો AAE. પછી ગ્રેડી નીગો હોય દેટ ઇઝ એમાં શું હશે? ગ્રેડી નીગો રેટ્રો ઓર્બાઇટલ પેન હશે, આંખની પાછળ પેન. ડિપ્લોપિયા હશે છઠ્ઠું, અને CSOM હશે. ઓકે, CSOM. ઓલામાં ટ્રોટર્સમાં સેરસ હતું, આમાં CSOM હશે. ડિપ્લોપિયા રેટ્રો ઓર્બાઇટલ પેન હોય દેટ ઇઝ પેટ્રોસાઇટિસ. ગ્રેડી નીગો. ગ્રાઇઝેલમાં વાત કરી દેટ ઇઝ એટલાન્ટો એક્સિયલ ડિસ્લોકેશન. ઓકે, આવી રીતે મૂકેલું છે રોજમાં, તો એમાં એટલાન્ટો એક્સિયલ ડિસ્લોકેશન થઈ જાય. ઇન્ક્રીઝ ઇન્સિડન્સ ઇન ડાઉન સિન્ડ્રોમ. ઓકે, ગ્રાઇઝિંગર એ કોમ્પ્લિકેશન ઓફ ધ CSOM એ લીડ ટુ ટ્રાન્સવર્સ અને લેટરલ સાઇનોસાઇટિસ. તો ગ્રાઇઝિંગર એ CSOMની કોમ્પ્લિકેશન લીડ ટુ લેટરલ ટ્રાન્સવર્સ સાઇનસ થ્રોમ્બોસિસ. અધર સાઇન ઓફ લેટરલ સાઇનસ થ્રોમ્બોસિસ. ઓકે, લેટરલ સાઇનસ થ્રોમ્બોસિસના બીજી કઈ સાઇન દેટ ઇઝ ટોબે આયર સાઇન અને ક્રાઉબેક સાઇન. ટોબે આયર શું છે કે આપણે કમ્પ્રેસ કરી કોન્ટ્રાલેટરલ ઇન્ટરલ જુગ્યુલર વેઇન તો CSF ઇન્ટ્રાકેનિયલ પ્રેશર રાઇઝ. ટોબે આયર આપણે શું કરીએ? કમ્પ્રેસ કરીએ ને કોન્ટ્રાલેટરલ ઇન્ટરલ જુગ્યુલર વેઇન એટલે CSF જે હોય એ વચ્ચે પ્રેશરીનો. અને ક્રાઉબેક સાઇન, વોટ ઇઝ ક્રાઉબેક સાઇન? વેન ઓન પ્રેસિંગ કોન્ટ્રાલેટરલ IGV ઇન રેટિનલ વેસલ એન્ગોર્જમેન્ટ. ઓકે, તો રેટિનલ વેસલ એન્ગોર્જમેન્ટ થાય, વેસલ એન્ગોર્જમેન્ટ દેટ ઇઝ ક્રાઉ એ, અને ક્રાઉ એ બેક સાઇન, અને ટોબી આયરે સાઇન એનો મતલબ કે કોન્ટ્રાલેટરલ ઇન્ટરલ જુગ્યુલર વેઇનને કમ્પ્રેસ કરશું CSF ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર વચ્ચે. હવે ટ્રોમાની વાત કરીએ, ટ્રોમાની તો સૌથી પહેલાં નીચે જઈએ થઈ જશે આટલે, પછી ઉપરથી, અને પછી સાવ આમ ક્રેનિયોફેશિયલ ડિસ્જંક્શન ત્રીજા નંબરે. આ કયું છે? લેફ્ટ ફૂટ ફ્રેક્ચર, ટીરીગોઇડ પ્લેટ ફ્રેક્ચરનું ક્લાસિફિકેશન છે. ઓકે, લેફ્ટ ફૂટ ટીરીગોઇડ પ્લેટનું. તો પહેલાં જે દેખાય ગ્યુરેન સાઇન. ઓકે, ગ્યુરિન સાઇન, ગ્યુરિન. આમાં હજી એક જી આવે દેટ ઇઝ ગ્યુરિન સાઇન. ઓકે, ગ્યુરિન. ગ્રેડિનિગો કહી દીધું, પેટ્રોસાઇટિસ, રેટ્રો ડિપ્લોપિયા આ, ગ્રાઇઝલ કહી દીધું, ગ્રાઇસિંગર કહી દીધું, અને હજી એક ગ્યુરિન. ઓકે, હજી એક ગ્યુરિન દેટ ઇઝ આ ક્લાસિફિકેશનમાં આવે પહેલા નંબરે. પછી શું આવે આમાં કે આમાં હેમેટોમા જોવા મળશે. ઓકે, કે GPA હેમેટોમા અને ફ્લોટિંગ પેલેટ અને CSF રાઇનોરિયા નહીં જોવા મળે. ઓકે, CSF રાઇનોરિયા નહીં જોવા મળે. GPA હેમેટોમા, ફ્લોટિંગ પેલેટ ફ્લોટ કરશે. આમાં પિરામિડલ ફ્રેક્ચર થઈ જશે, ફ્લોટિંગ મેક્સિલા. તો આમાં ફ્લોટિંગ પેલેટ, આમાં ફ્લોટિંગ મેક્સિલા, અને આમાં ક્રેનિયોફેશિયલ ડિસ્જંક્શન. ઓકે, પછી આ શું છે? અહીંયાથી આ દેખાય છે ટીયર ડ્રોપ ફ્રેક્ચર, બ્લો આઉટ ફ્રેક્ચર, ટ્રેપ ડોર આને કહેવાય, ટીયર ડ્રોપ, બ્લો આઉટ, ટ્રેપ ડોર, ફ્લોરો ઓર્બિટનું ફ્રેક્ચર, અને ઇન્ફિયર રેક્ટસ જે છે એ ટ્રેપ થઈ જશે. ઇન્ફિયર રેક્ટસ ટ્રેપ. પછી ટીયર ડ્રોપ, બ્લો આઉટ, ટ્રેપ ડોર, ફ્લોરો ઓર્બિટ. અને ટેમ્પોરલ બોન માટે જે ક્લાસિફિકેશન હતી ઉહલરીચ ક્લાસિફિકેશન. ઓકે, ટેમ્પોરલ બોન માટે જે ક્લાસિફિકેશન દેટ ઇઝ નામ છે ઉહલરીચ ક્લાસિફિકેશન. ટેમ્પોરલ લોંગિટ્યુડનલ ટ્રાન્સફર, લોંગિટ્યુડનલ હોય દેટ ઇઝ પેરેલલ ટુ ધ લોંગ એક્સિસ ઓફ ધ પેટ્રસ, પેરેલલ ટુ ધ લોંગ એક્સિસ પેટ્રસ, અને લોંગિટ્યુડમાં કંડક્ટિવ હિયરિંગ લોસ, ઓસિક્યુલર ઇન્જરી, ટિમ્પોનિક મેમ્બ્રેન રપ્ચર, અને ઇનર ઇયરનો વાંધો હશે. ઓકે, ઇનર ઇયર પ્રોબ્લેમ હશે. આમાં ઉટિક કેપ્સ્યુલ ઇન્વોલ્વમેન્ટ રેયર. કેપ્સ્યુલ કંડક્ટિવ હિયરિંગ ટ્રાન્સફર હોય તો સેન્સરી હિયરિંગ લોસ પરપેન્ડિક્યુલર ટુ ધ લોંગ એક્સિસ ઓફ પીટરસ, ફેશિયલ નર્વ પેરાલિસિસ, ટ્રાન્સફર્સમાં ફેશિયલ નર્વ, ઉટિક કેપ્સ્યુલ મોર કોમન. ઓકે, તો જો લોંગિટ્યુડનલ કહે ને તો ઇનર ઇયર, અને ટ્રાન્સફર્સ કહે તો દેર ઇઝ ટૂંકમાં ટ્રાન્સફર્સ કે ઉટી કેપ્સ્યુલ ઇન્વોલ્વમેન્ટ રેયર હે. ઓકે, ઉટી કેપ્સ્યુલ દેટ ઇઝ ઇનર ઇન્વોલ્વમેન્ટ, ઇનર ઇયર રેયર હે. ઓકે, રેયર. તો લોંગિટ્યુડનલ હશે ને એમાં મિડલ ઇયર જનરલી ઇન્વોલ્વ થશે. ઓકે, સો આપણે જોઈએ લોંગિટ્યુડનલ આવી રીતે છે, આવી રીતે તો મિડલ ઇયર આવી જશે, અને પર ટ્રાન્સફર્સ આવી જશે તો આપણે ઇનર ઇયર મોર કોમન હશે, ટ્રાન્સફર્સમાં ઇનર ઇયર કોમન હશે. તો CSF રાઇનોરિયા વાત કરી દઈએ, ઇટ ઇઝ ટ્રોમા હશે, ટ્રોમા. ઓકે, ટ્રોમા ડેમેજ થશે ફોવિયા ઇથમોઇડાલિસનું. ઓકે, ફોવિયા ઇથમોઇડાલિસ હતું એનું ડેમેજ થશે. અહીંયા ફોવિયા ઇથમોઇડાલિસ હતું, ક્રિબીફોર્મ પ્લેટ, જો અહીંયા પ્રીબીફોર્મ પ્લેટ ને પછી ફોવિયા ઇથમોઇડાલિસ હતું, તો ત્યાં એનું ડેમેજ થશે. મોસ્ટ કોમન સાઇટ કહીએ
તો મોસ્ટ કોમન સાઇટ તો ક્રિબીફોર્મ પ્લેટ જ હશે. ઓકે, તો અહીંયા ક્રિબીફોર્મ પ્લેટ હોય પછી ફોવિયા હોય તો મોસ્ટ કોમન સાઇટ તો આપણી ક્રિબીફોર્મ પ્લેટ હશે. ફોવિયા ઇથમોઇડાલિસનું ટ્રોમા થશે. ઓકે, ઇન્વેસ્ટિગેશન ટુ કન્ફર્મ ધ CSF બીટા ટુ ટ્રાન્સફરિન. ઓકે, ટ્રાન્સફરિન કીધું એ. ઓકે, પછી કન્ફર્મ ધ સાઇટ CT મોર દેન MRI સિસ્ટોનોગ્રાફી, હેવીલિટી ટુ વેટેડ MRI. ઓકે, હેવીલિટી ટુ વેટેડ MRI, કન્ફર્મ CT મોર દેન MRI સિસ્ટોનોગ્રાફી, બીટા ટુ ટ્રાન્સફરિન. ઓકે, ટ્રાન્સફરિન CSFનું ટ્રાન્સફર થાય, વ્યાધારનું ટ્રાન્સફર થાય, બીટા ટુ ટ્રાન્સફરિન ઇન કન્ફર્મ CSF અને કન્ફર્મ સાઇટ માટે CT મોર દેન MRI સિસ્ટોનોગ્રાફી, CT વધારે. ઓકે, આ હેવીલિટી ટુ વેટેડ MRI, હેલો ટાર્ગેટ સાઇનેથિસિસ, સેપ્ટલ એમેટોમા, બાયલેટરલ નેઝલ ઓબ્સ્ટ્રક્શન, ઇન્સિઝન એન્ડ ડ્રેનેજ. ઓકે, સેપ્ટલ એમેટોમા છે, બાયલેટરલ નેઝલ ઓબ્સ્ટ્રક્શન છે, ટ્રીટમેન્ટ ઇન્સિઝન એન્ડ ડ્રેનેજ. પછી આ જોઈએ દેટ ઇઝ નેઝિયોન. આ નેઝિયોન. ઓકે, ધીસ ઇઝ રાઇનિયોન. ઓકે, આ રાઇનિયોન છે, રાઇનિયોન. તો ફ્રન્ટલ બોન મીટ્સ નેઝલ બોન, દેટ ઇઝ નેઝિયોન. ફ્રન્ટલ નેઝલને બને નેઝિયોન અને નીચે જે દેખાય દેટ ઇઝ રાઇનિયોન. આ રાઇનિયોન. તો નેઝલ ફ્રેક્ચર થઈ જાય તો નેઝલ ફ્રેક્ચર થયું અને આપણે ઇમિડિયેટલી ક્લોઝ રિડક્શન કરી દઈશું. ઓકે, ઇમિડિયેટલી ક્લોઝ રિડક્શન. પછી ઈડીમાં હશે તો 7 દિવસ રાહ જોશું પછી કરશું. નેઝલ ફ્રેક્ચર ઇમિડિયેટ ક્લોઝ રિડક્શન, ઈડીમાં હોય તો 7 દિવસ રાહ જોશું. ઓકે, ધીસ ઇઝ વેશમ વાલ્સિયમ ફોર્સેપ્સ. વાલ્સિયમ ફોર્સેપ્સ. ઓકે, એન્ડ ધીસ ઇઝ એસ ફોર્સેપ્સ. ઓકે, વાલ્સિયમ ફોર્સેપ્સ. ઓકે, આવી રીતે સાણસી જેવી લાગે દેટ ઇઝ વાલ્સિયમ અને ધીસ ઇઝ એસ ફોર્સેપ્સ. ઓકે, પછી આ શું હોય, DNS ડેવિએટેડ નેનલ સેપ્ટમ હોય તેમાં આપણે કોટલ ટેસ્ટ કરીએ. ઓકે, કોટલ ટેસ્ટ કરીએ, કોટલ અને ડેવિએટેડ નેઝલ સેપ્ટમ. કોટલ મોસ્ટ કોમન કોઝ શું છે, બર્થ ટ્રોમા થઈ ગયું તો એ મોસ્ટ કોમન કોઝ છે. અને બીજું સ્લડર્સ ન્યુરેલ્જિયા. ઓકે, એન્ટેરિથમોઇડલ નર્વ હોય એના લીધે સ્લડર્સ ન્યુરેલ્જિયા આમાં જોવા મળે. એન્ટેરિથમોઇડલ નર્વનું ડેમેજ. મેનેજમેન્ટ મોર દેન 17 યર હોય તો સેપ્ટલ, મોર દેન 17 વર્ષનો હોય તો જ કરીએ SMR કરીએ અને સેપ્ટોપ્લાસ્ટી. ઓકે, મ્યુકોઝલ રિસેક્શન, સેપ્ટલ અને સેપ્ટોપ્લાસ્ટી. SMR હોય તો કિલિયન્સ ડે ઇન્સિઝન અને સેપ્ટોમાં ફ્રાયર્સ. તો સેપ્ટોપ્લાસ્ટી કે તો એમાં કયું યુઝ કરીએ તો ફ્રાયર્સ. ઓકે, સેપ્ટો કે ફ્રાય, સેપ્ટોમાં ફ્રાય, સેપ્ટો ટોમેટો ફ્રાઈસ, સેપ્ટો ટોમેટો ફ્રાઈસ. ઓકે, યાદ રાખશું, સેપ્ટો ટોમેટો વાળી ફ્રાય. ઓકે, ફ્રાયર તો ટોમેટોમાં ફ્રાઈઝ. ઓકે, તો ફ્રાયર્સ ઇન્સિઝન, ઇન્ક્રીઝ રિકરન્સ. ઓકે, ફ્રાઈઝ ખાવાની બહુ રિકરન્સ વધારે પણ પરફોરેશન નથી કરતો. ઓકે, ઇન્ક્રીઝ રિકરન્સ, પરફોરેશન ઓછું અને એનું ઊંધું કરી દેવાનું આમાં. ઓકે, ફ્લેપ્સ આ કિલિયન્સ ઇન્સિઝન. ઓકે, 2 ફ્લેપ અને એન્ટીરિથમોઇડલ નર્વ. ઓકે, એન્ટીરિથમોઇડલ નર્વ, સ્લડર્સ ન્યુરેલ્જિયા તો કઈ ઇન્વોલ્વ એન્ટીરિથમોઇડલ નર્વ. ઓકે, મેનેજમેન્ટ મોર દેન 17 વર્ષ, બર્થ ટ્રોમા અને SMR અને સેપ્ટોપ્લાસ્ટી. SMR સેપ્ટલ મ્યુકોઝલ રિસેક્શન અને સેપ્ટોપ્લાસ્ટી કરીએ. ઓકે, આ થઈ ગયું. ખાલી એમાં એટલું જોઈ લો કે SMRમાં કઈ અને સેપ્ટોમાં કઈ. તો સેપ્ટો ટોમેટો ફ્રાયર્સ, SMRમાં કિલિયન્સ. ઓકે ભાઈ, નોઝની પેથોલોજી જોઈ લઈએ અહીંયા. તો ધીસ ઇઝ ટેપિર અને હેબ્રાનોઝ. દેખાય ટેપિર હેબ્રાનોઝ. ઓકે, ડાયગ્નોસિસ તો ખબર છે, ધીસ ઇઝ રાઇનોસ્ક્લેરોમા અને ધીસ ઇઝ બાય ક્લેપ્સિએલા રાઇનોસ્ક્લેરોમેટોસિસ. રાઇનોસ્ક્લેરોમેટોસિસ. ઓકે, રાઇનોસ્ક્લેરોમેટિસ, રસલ બોડી મિક્યુલિક સેલ્સ, ડ્રગ ઓફ સ્ટ્રેપ્ટોમાઇસિન ટેટ્રાસાઇક્લિન, ટેપિર હેબ્રાનોઝ, રાઇનોસ્ક્લેરોમા, ક્લેપ્સિએલા રાઇનોસ્ક્લેરોમેટિસ, રસલ બોડી મિક્યુલિક સેલ્સ, સ્ટ્રેપ્ટોમાઇસિન અને ટેટ્રાસાઇક્લિન. ઓકે, પછી આમાં આગળ જે રૂમી નેઝલ કેવિટી હોય અથવા મર્સીફુલ એનોસ્મિયા, બેડ સ્મેલ તો એટ્રોફિક રાઇનાઇટિસ. ઓકે, રૂમી નેઝલ કેવિટી, મર્સીફુલ એનોસ્મિયા દેખાય એનો મતલબ કે એટ્રોફિક રાઇનાઇટિસ અને ઇટ ઇઝ કોઝડ બાય પીરીસ બેસિલસ. કઈ દેટ ઇઝ પીરીસ બેસિલસ દેટ ઇઝ ક્લેપ્સિએલા ઓઝાને. ઓકે, ઓઝાને. ઓલામાં રાઇનોસ્ક્લેરોમાં હતું, આમાં એટ્રોફિક રાઇનાઇટિસમાં ઓઝાને. ઓકે, મેનેજમેન્ટ એલ્કલાઇન ડાઉચિંગ કરશું બાય NaCO3 NaCl અને સોડિયમ બોરેટ દ્વારા. NaCO3 NaCl સોડિયમ બોરેટ અને ના થાય તો યંગ ઓપરેશન કરશું. ઓકે, અને બીજું કહીએ લાઉટેન સ્લેગર પ્રોસિજર. શું એ લાઉટેન સ્લેગર પ્રોસિજર? ઇટ ઇઝ સબમ્યુકોઝલ ટેફલોન ઇન્જેક્શન. શું નામે? લાઉટેન સ્લેગર પ્રોસિજર કરશું, એમાં સબમ્યુકોઝલ ટેફલોન આપીશું. ઓકે, પછી ધીસ ઇઝ આ દેખાય અહીંયા દેટ ઇઝ સ્વિમર્સમાં હોય એક્વાટિક પ્રોટોઝોઆ. ઓકે, હિસ્ટ્રી ઓફ સ્વિમિંગ આપેલી હશે. ઓકે, ડાયગ્નોસિસ સ્પોરેડિયાસિસ છે આ. સ્પોરેન્જિયમ પ્લસ એન્ડોસ્પોર હશે આ. સ્પોરેન્જિયમ એન્ડોસ્પોર, એક્સિજન પ્લસ ડેપ્સોન, મલબરી અને સ્ટ્રોબેરી નોઝ દેખાય. ધીસ ઇઝ મલબર અને સ્ટ્રોબેરી નોઝ. એક્સિજન પ્લસ ડેપ્સોન કરશું અને સ્પોરેન્જિયમ એન્ડો રાઇનોસ્પોરિડિયોસિસ. ઓકે, રાઇનોસ્ક્લેરોમેટોસિસ, રાઇનોસ્પોરિડિયોસિસ. ધીસ ઇઝ રાઇનોપાઇમા. ઓકે, રાઇનોપાઇમા સેબેસિયસ ગ્લેન્ડ હાઇપરટ્રોફી અને ધીસ ઇઝ સેપ્ટલ પરફોરેશન.
આમાં બહુ પૂછે જ આવી કે કાર્ટિલેજ કયું, બોન કયું, કાર્ટિલેજ કયું. ઓકે, તો પહેલાં યાદ રાખીએ કાર્ટિલેજ. તો કાર્ટિલેજ આવે કાર્ટુલેજ, ઇટ ઇઝ ટીબી, સાર્કાઇડોસિસ, એસએલઈ, લેપ્રોસી. ઓકે, ટીબી, સાર્કાઇડોસિસ, એસએલઈ, લેપ્રોસી. હવે સિફિલિસ આવે તો બોની, તો પહેલાં લખી દેવાનું સિફિલિસ, તો આઈ આવ્યું તો ડેટ ઇઝ બોની. ઓકે, વેગનર્સ આવે, વેગડ બોથ, વેગનર્સ બોથ. કોકેન તો કાર્ટિલેજ મોર દેન બોની. સી છે કાર્ટિલેજથી બોની વધારે, સિફિલિસ બોની. કાર્ટિલેજ કે ખાલી કાર્ટિલેજ. ઓકે, બોની અને કાર્ટિલેજ. તો આપણે આવી રીતે યાદ રાખવું પડે. આમ યાદ રાખશું કે અમુક બોની હોય, અમુક કાર્ટિલેજ હોય અને અમુક બોથ હોય. ઓકે, તો બોનીની વાત કરીએ તો સિફિલિસ. ઓકે, સિફિલિસ હવે યાદ રહેશે. કાર્ટિલેજમાં વાત કરીએ તો ટીબી છે, પછી એસએલઈ છે, પછી સાર્કાઇડોસિસ અને લેપ્રસી. ઓકે, ટીબી, એસએલઈ, સાર્કાઇડોસિસ, લેપ્રસી. અને બોથ હોય, બોથ દેટ ઇઝ વેગનર છે. અને એક છે દેટ ઇઝ કોકેઇન, દેટ ઇઝ કાર્ટિલેજ મોર દેન બોન. કોકેન ઇઝ કાર્ટિલેજ મોર દેન બોન. ઓકે, તો બોની થઈ ગયું આ, કાર્ટિલેજ થઈ ગયું આ, બોથ થઈ ગયું આ, બોથ વેગનર. ઓકે, હવે આપણે મલબરી ટર્મિનેટ વાત કરીએ તો મલબરી ટર્મિનેટ હોય દેટ ઇઝ હાઇપરટ્રોફિક મોર દેન વેઝોમોટર. મેનેજમેન્ટ NTH1 ના થાય તો વિડિયન ન્યુરેક્ટોમી. ઓકે, મલબરી ટર્મિનેટ હોય દેટ ઇઝ હાઇપરટ્રોફિક મોર દેન વેઝોમોટર. NTH1 આપીએ ના થાય તો વિડિયન નેરેક્ટોમી. હવે કેમાં સ્વિમિંગ એસોસિએટેડ કન્ડિશન હશે. ઓકે, સ્વિમિંગ સ્વિમર એસોસિએટ કન્ડિશન જોઈએ. ઉટાઇટિસ એક્સટર્ના હશે દેટ ઇઝ પેઇનફુલ હશે, એમાં સ્વિમિંગ એસોસિએટેડ ટર્મ હશે. ઉટાઇટિસ એક્સટર્ના પેઇનફુલ હોય, ઉટાઇટિસ મિડલ ઇયર વાળું. ઓકે, પેઇનફુલ. નોઝમાં રાઇનોસ્પોરોડિયાસિસ કીધું. સ્વિમર્સ ઈચ હોય તો સિસ્ટોસોમિયાસિસ. ઓકે, કેરેટાઇટિસ હોય, કોન્ટેક્ટ લેન્સ ઇન ધ પૂલ, એકેન્થેમીબા, કોન્ટેક્ટ લેન્સ ઇન ધ પૂલ. મેનિન્જાઇટિસ નેગ્લેરિયા ફોલેરી, એમાં સ્વિમરનું હશે. મેનિન્જાઇટિસ નેગ્લેરિયા ફોલેરી. ગ્રેન્યુલોમા, ફિશ ટેન્ક ગ્રેન્યુલોમા, દેટ ઇઝ માઇકોબેક્ટેરિયમ મેરિનમ. ઓકે, ફિશ ટેન્ક ગ્રેન્યુલોમા હોય, ફિશ ટેન્ક માઇકોબેક્ટેરિયમ મરીનમ. મેનિન્જાઇટિસ હશે દેટ ઇઝ નેગ્લેરિયા ફોલેરી. થઈ ગયું, નેગ્લેરિયા ફોલેરી. ઓકે, મેનિન્જાઇટિસ નેગ્લેરિયા ફોલેરી, ગ્રેન્યુલોમા, ફિશ ટેન્ક ગ્રેન્યુલોમા, મરીનમ. કેરેટાઇટિસ, કોન્ટેક્ટ લેન્સ એકેન્થેમીબા, સ્વિમર્સ ઈચ હોય દેટ ઇઝ સિસ્ટોસોમિયાસિસ, નોઝમાં રાઇનોસ્પોરોડિયાસિસ, ઉટાઇટિસ એક્સટર્ના પેઇનફુલ. ઓકે, એલ્કલાઇન ડાઉચિંગ કીધું તો સોડિયમ બાયકાર્બોનેટ, NaCO3, NaCl, સોડિયમ બોરેટ અને લાઉટેન્સ લેગર પ્રોસિજર અને બાકીનું બધું થઈ ગયું. નેસ્પોથેલોજી, એપિસ્ટેક્સિસ